કે તાકાત ના હોય ને લગ્ન કરવાની તો કોઈ છોકરાને ખોટા લગ્ન ના સપના હોય ને બતાવાય મારી કલેજી. બરોબર છે. અને પ્રેમ કરે ને તો મરતા સુધી જોડે રહેવાનું. અધ વચ્ચે ખોટા મજબૂરી ના બોના બતાવીને ના મારે લગ્ન નથી કરવા. છોડીને જતું નહીં રેવાય. વાત સહી. શું હે તે મારી કલેજી.